નમસ્કાર. ધોરણ 6ના આ સંસ્કૃતના લેક્ચરમાં આપ સર્વેનું સ્વાગત છે. આપણે 9મું ચેપ્ટર સુક્તયઃ એનો અભ્યાસ કરીએ. સુક્તયઃ એટલે સુક્તિઓ. સારી સારી સુક્તિઓ આપણે ઘણી બધી જગ્યાએ સુવિચારો વાંચતા હોઈએ છીએ. એવા સુવિચારોને અહીંયા સંસ્કૃતમાં આપ્યા છે. સૌથી પહેલું છે નાસ્તિ ઉદ્યમ સમહ બંધુ. બંધુ એટલે ભાઈ, સગો. નાસ્તિ એટલે નથી, ઉદ્યમ એટલે મહેનત. મહેનત સમાન બીજું કોઈ આપણું સગું નથી. જો આપણે મહેનત કરીશું તો આપણે બધું પ્રાપ્ત કરીશું. મહેનતથી જ બધી વસ્તુ આપણને પ્રાપ્ત થાય છે એમ મહેનતનું મહત્ત્વ દર્શાવતા અહીંયા કીધું છે કે નાસ્તિ ઉદ્યમ સમહ બંધુ. ખાલી ભાગ્યને આધીન રહીને આપણને કંઈ ન મળી શકે, આપણે એના માટે સતત મહેનત કરતું રહેવું પડે. એટલે નાસ્તિ ઉદ્યમ સમહ બંધુ એનો સ્પષ્ટ અર્થ એવો થાય કે મહેનત સમાન બીજું કોઈ આપણું સગું નથી. ત્યારબાદ કીધું વૃક્ષાહ સત્પુરુષાહ ઇવ. સત્પુરુષાહ ઇવ એટલે કે સજ્જન પુરુષો જેવા વૃક્ષાહ. ઇવ એટલે જેવા, જેમ. વૃક્ષાહ એટલે વૃક્ષો. વૃક્ષો પણ સજ્જનો જેવા છે કે જે પોતે દુઃખ વેઠશે પણ બીજાને આરામ આપશે. વૃક્ષ છે એ પોતે તડકો સહન કરશે પણ એની નીચે રહેલાને એ છાંયો આપશે. એ પોતે ઘા સહન કરશે પણ એને જે ઘા મારનાર વ્યક્તિ છે એને ફળ આપશે. તો વૃક્ષો છે એ સજ્જનો જેવા છે એવી અહીંયા વાત કરી. ત્યારબાદ કીધું શીલમ એટલે ચારિત્ર્ય. સર્વત્ર વૈધનમ, દરેક જગ્યાનું ધન છે. ચારિત્ર્ય જો આપણું શ્રેષ્ઠ હશે, જો સારું હશે, તો આપણે કોઈ પણ જગ્યાએ દુનિયામાં પાછા પડીશું નહીં. સતત આપણે આગળ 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 ને આગળ જ વધ્યા કરીશું. ત્યારબાદ આગળ વાત કરી માતાને દેવ સમાન ગણ્યા છે. અને આપણે ત્યાં છે ઉપનિષદ વાક્યો છે, માતૃદેવો ભવ, પિતૃદેવો ભવ, આચાર્ય દેવો ભવ, અતિથિ દેવો ભવ. આપણે બધાને દેવ સમાન માનીએ છીએ. એ રીતે અહીંયા કીધું છે કે માતૃદેવો ભવ એટલે કે હે માં, આપ દેવ સમાન છો. માતાને દેવ સમાન ગણ્યા છે, ઈશ્વર સમાન ગણ્યા છે. અને કેટલા એટલા માટે કહેવાય છે ને કે ઘણી વખત ક્યાંક તમે સાંભળ્યું હશે કે ઈશ્વર છે ને એ બધી જગ્યાએ પહોંચી વળે એમ નહોતો, એટલા માટે એણે દરેક ઘરમાં એક માની રચના કરી કે પોતે સાક્ષાત એના એના સંતાનોનું ધ્યાન રાખી શકે. ત્યારબાદ બીજું ઉપનિષદ વાક્ય સત્યમ એવ જયતે. સત્યમ એવ જયતે, એવ એટલે જ જયતે એટલે વિજય પામે છે. સત્યનો જ હંમેશા વિજય થાય છે, અસત્યનો ક્યારેય નહીં. અહિંસા પરમો ધર્મ, અહિંસા છે ને એ જ પરમ ધર્મ છે. હિંસક પ્રવૃત્તિ ક્યારેય કરવાની નથી. વિદ્યા વિનયેન શોભતે, ગમે એટલું ભણેલા હોય પણ તમારી પાસે વિનય ન હોય તો, વિનમ્રતા ન હોય તો. તો વિદ્યા છે ને હંમેશા વિનમ્રતાને કારણે જ શોભે છે. ત્યારબાદ લાસ્ટમાં કીધું એ આ ઉત્સવ પ્રિયા ખલુ જના. મનુષ્યો છે ને દરેક વ્યક્તિઓ એ હંમેશા ઉત્સવ પ્રિય હોય. ઉત્સવ કોને ન ગમે, દરેક મનુષ્યને ઉત્સવ છે ગમતો હોય છે. એટલા માટે સુક્તિમાં કીધું છે કે ઉત્સવ પ્રિયા ખલુ જના. આ ચેપ્ટરનું સ્વાધ્યાય પોથીમાં તમારે પૂર્ણ કરવાનું છે. અસ્તુ.